નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર। આજે તારીખ 25 ઓગસ્ટ અને મિત્રો સવારની હવામાન અપડેટની અંદર મિત્રો માહિતી મળી તો આજે કયા કયા વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે, તેમજ આવનારા સપ્ટેમ્બર મહિનામાં એક નવી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે વાવાઝોડું ઉત્પન્ન થાય તેવી શક્યતા હાલ જોવા મળી રહી છે। તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવશું। અને ખેડૂત મિત્રો, જો તમે આપણી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને અમારા આવનાર વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી જાય। તો મિત્રો માહિતી મેળવીએ તો આજે કયા કયા વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે તેમની માહિતી મેળવીએ। ખાસ કરીને કચ્છ જિલ્લાની વાત કરીએ તો ગાંધીધામ, ખાવડા, નલિયા આ વિસ્તારની અંદર હળવોથી મધ્યમ વરસાદ આજે જોવા મળી શકે છે। તે ઉપરાંત મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો જેમ જૂનાગઢ, પોરબંદર, જામનગર, થાન, ભાવનગર, ઉના આ વિસ્તારની અંદર છાંટાછૂટી જેવો વરસાદ અમુક વિસ્તારોની અંદર પડી શકે છે। તે ઉપરાંત મિત્રો વાત કરીએ તો સુરત, વલસાડ, ભરૂચ, વડોદરા આ વિસ્તારોની અંદર પણ હળવો વરસાદ જોવા મળી શકે છે। જ્યારે ઉત્તર ગુજરાતની અંદર મિત્રો ડુંગરપુર, પાલનપુર, મહેસાણા, થરાદ અને ચારણકા આ વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ જોવા મળી શકે છે। અને મિત્રો કાલથી 30 તારીખ સુધી કોઈ મોટા વરસાદની આગાહી જોવા નથી મળી રહી, કારણ કે આ 4-5 દિવસ વરાપનો રાઉન્ડ જોવા મળી શકે છે અને ફરી પાછું 1 તારીખથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે। તો મિત્રો સપ્ટેમ્બર મહિનાની વાત કરીએ તો અરબી સમુદ્રની અંદર તો સિસ્ટમ સક્રિય બનશે, જેના કારણે ગુજરાતમાં વાવાઝોડાની શક્યતા જોવા મળી રહી છે। ચોમાસાના 3 મહિના જતા રહ્યા છે, પરંતુ હજી સપ્ટેમ્બર મહિનો બાકી છે, તેમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે અને અરબી સમુદ્રની સિસ્ટમના કારણે વાવાઝોડું સર્જાય અને ગુજરાત તરફ આવે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે। આમ ગણીએ તો 90% વરસાદ ગુજરાતની અંદર જોવા મળી ચૂક્યો છે, પરંતુ હજી 1 મહિનો બાકી હોવાથી આગામી સમયમાં હજી ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને ચોમાસું પૂરું થતાં માવઠાનો તેમજ વાવાઝોડાનો વરસાદ જોવા મળી શકે છે। પરંતુ સવારની અપડેટ માટે એટલું જ।